હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું એકદમ લારી ઉપર મળે તેવી જ ટેસ્ટી, ચટપટી અને સ્પાઇસી દહીં પૂરીની રેસીપી। તો તમે એકવાર આ રીતે દહીં પૂરી બનાવશો તો ઘરમાં બધા વારંવાર બનાવવાની જીદ કરશે। નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ જ પસંદ આવશે, એટલી આ ટેસ્ટી દહીં પૂરી બનશે। તો તમે એકવાર આ રીતે બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે। તો ચાલો એકદમ પરફેક્ટ રીતે દહીં પૂરી બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। સૌથી પહેલાં તો આપણે દહીં પૂરી બનાવવા માટે ચટણીઓની જરૂર પડશે। તો અહીંયા મેં આ રીતે કોથમીર લીલા મરચાંની ચટણી, સાથે જ અહીંયા લસણ અને લાલ મરચાંની ચટણી અને તેની સાથે જ આપણે મીઠી એટલે કે આંબલી અને ગોળની ચટણી જોઈશે। તો આ ત્રણેય ચટણીઓની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે। લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે, તો તમે ત્યાંથી આ ચટણીઓની રેસીપી જોઈ શકો છો। અને સાથે જ મેં દહીંને આ રીતે ફેટીને સ્મૂથ કરીને તૈયાર કરી લીધું છે। તો આ રીતે તમારી ચટણી સ્પાઇસી બનેલી અને પરફેક્ટ બનેલી તૈયાર હશે તો તમારી દહીં પૂરીનો ટેસ્ટ એકદમ સરસ લાગશે। હવે દહીંને આપણે મીઠી બનાવવાની છે, તો તેમાં 2 મોટી ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું અને હવે ખાંડને આપણે દહીં સાથે એકદમ સરસ રીતે ફેટીને મિક્સ કરીને સ્મૂથ કરી લઈશું। અને આ રીતે મિક્સ થઈ જાય એટલે તમારે દહીંને થોડી વાર માટે ફ્રીજમાં ઠંડી કરવા માટે રાખી દેવાની, એટલે એકદમ સરસ એવો તેનો ટેસ્ટ આવશે। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ ખાંડને દહીં સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધી છે અને દહીં પૂરી માટે આપણી દહીં એકદમ રેડી છે। હવે આપણે દહીં પૂરીમાં નાખવા માટેનો ચટપટો મસાલો તૈયાર કરી લઈશું। તો તેના માટે આપણે બાઉલમાં 1 ટીસ્પૂન મીઠું ઉમેરીશું, 1 ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરીશું, 1 ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું, 1 ટીસ્પૂન આમચૂર પાવડર, સાથે તેમાં અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું અને અડધી ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર ઉમેરીશું। અને હવે બધા જ મસાલાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણો દહીં પૂરીમાં નાખવા માટેનો એકદમ ટેસ્ટી અને ચટપટો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે। તો હવે આપણે દહીં પૂરીમાં ભરવા માટેનો બટાકાનો મસાલો તૈયાર કરીશું। તો તેના માટે મેં અહીંયા 3 થી 4 બટેકાને બાફીને આ રીતે મેશ કરીને તૈયાર કરી લીધા છે। હવે આપણે જે મસાલો બનાવ્યો છે તેમાંથી 1 ટીસ્પૂન જેટલો મસાલો બટેકામાં ઉમેરીશું અને અહીંયા મેં થોડી ઝીણી કટ કરેલી ડુંગળી લઈ લીધી છે, તો તેમાંથી આપણે 2 ચમચી જેટલી ડુંગળી બટેકામાં ઉમેરીશું। થોડાક ઉપરથી ઝીણા કટ કરેલા ફ્રેશ લીલા ધાણા ઉમેરીશું અને હવે આપણે બધી જ વસ્તુને એકદમ સરસ રીતે ચમચીની મદદથી મિક્સ કરી લઈશું। તમારે થોડાક બાફેલા ચણા કે પછી બાફેલા મગ ઉમેરવા હોય તો એ પણ તમારે ઉમેરી શકાય। તો આ રીતે થોડોક મસાલો મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે કે પછી 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું। તો અહીંયા મેં લગભગ 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દીધું છે। હવે આપણે તેને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું। અહીંયા આપણો પૂરીમાં ભરવા માટેનો એકદમ ટેસ્ટી, ચટપટો અને તીખો બટાકાનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે। હવે અહીંયા મેં આ રીતની જે તૈયાર પૂરી આવે છે તેને પ્લેટમાં ગોઠવી દીધી છે। તો બધી પૂરીને આપણે આ રીતે વચ્ચેથી હોલ કરીને તૈયાર કરી લઈશું। અને હવે આ રીતે બધી પૂરીને વચ્ચેથી હોલ કરી લીધા પછી આપણે જે બટાકાનો મસાલો બનાવીને તૈયાર કર્યો છે તે 1 ચમચી જેટલો આપણે બધી પૂરીમાં ઉમેરીશું। અહીંયા મસાલો તમને જે રીતનો પસંદ હોય તમે વધારે કે ઓછો એ રીતનો પૂરીમાં ઉમેરી શકો છો। બિલકુલ આ જ રીતે મેં 1 ચમચી જેટલો મસાલો બધી પૂરીમાં ઉમેરી દીધો છે। હવે આપણે જે લસણ મરચાંની ચટણી બનાવી હતી તે સ્વાદ પ્રમાણે આ રીતે ઉમેરીશું। તો ચટણી તમને જે રીતને વધારે કે ઓછી તીખાશ પસંદ હોય એ રીતે તમે ઉમેરી શકો છો। તો બિલકુલ આ જ રીતે આપણે બધી પૂરીમાં લસણની ચટણી પહેલાં ઉમેરીશું। તો બધી જ પૂરીમાં મેં આ રીતે પહેલાં લસણ મરચાંની ચટણી ઉમેરી દીધી છે। હવે આપણે જે કોથમીર અને લીલા મરચાંની ચટણી બનાવીને તૈયાર કરી હતી તે આપણે સ્વાદ પ્રમાણે ઉમેરીશું। તો આ દહીં પૂરી ખાવામાં એટલી ટેસ્ટી લાગશે કે તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે અને એકદમ ઝડપથી તમે આ દહીં પૂરી બનાવીને પણ તૈયાર કરી શકો છો। તો જો ચટણીઓ તમારી એકદમ પરફેક્ટ અને ટેસ્ટી બનેલી હશે તો એકદમ ટેસ્ટી તમારી દહીં પૂરી બનશે। હવે આપણે જે આંબલી ગોળની ચટણી બનાવી હતી તે ઉમેરીશું। તો આંબલી અને ગોળની મીઠી ચટણીનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું એટલે ટેસ્ટ વધારે સારો લાગશે। તો બધી પૂરીમાં મેં બિલકુલ આ જ રીતે આંબલી અને ગોળની ચટણી ઉમેરીને તૈયાર કરી લીધી છે।
હવે આપણે જે મસાલો બનાવીને તૈયાર કર્યો હતો તે આ રીતે આપણે થોડો થોડો બધી પૂરી ઉપર છાંટીશું. તો આ રીતે તમે બધો મસાલો એકસાથે બનાવીને તૈયાર કરી લેશો અને ત્યાર પછી આ રીતે દહીં પૂરીમાં છાંટશો એટલે તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. અને હવે આ રીતે મસાલો ઉમેરી દીધા પછી દહીં પૂરીનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે દહીં ઉમેરીશું. તો બધી પૂરીમાં આપણે 1 ચમચી જેટલું દહીં ઉમેરીશું. આપણે દહીં પૂરી બનાવીએ છીએ તો દહીંનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. આપણે પાછળથી પણ થોડાક દહીંનો ઉપયોગ કરીશું. તો બિલકુલ આ જ રીતે મેં બધી પૂરીમાં દહીં ઉમેરીને તૈયાર કરી લીધું છે. હવે આપણે ફરીથી ઉપરથી થોડીક આંબલી અને ગોળની મીઠી ચટણી આ રીતે ઉમેરીશું એટલે આપણી દહીં પૂરી દેખાવમાં પણ એકદમ સરસ લાગશે અને ચટણીઓના લીધે ટેસ્ટ પણ એકદમ સરસ લાગશે. તો આ રીતે આંબલી અને ગોળની ચટણી ઉમેરી દીધા પછી હવે ઉપરથી આપણે ઝીણી નાયલોન સેવ ઉમેરીશું. સેવ તમને જે રીતની પસંદ હોય વધારે કે ઓછી ઉમેરી શકો છો. અને સેવ ઉમેરી દીધા પછી ઉપરથી આપણે ફરીથી થોડીક ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરીશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો, પણ ડુંગળીનો ટેસ્ટ દહીંપૂરીમાં એકદમ સરસ લાગશે. અને હવે ફરીથી આપણે ઉપરથી આ રીતે થોડીક કોથમીર અને લીલા મરચાંની ચટણી ઉમેરીશું. તો આ રીતે ફરીથી ચટણીઓ ઉપરથી ઉમેરવાથી દહીંપૂરી ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. અને હવે ઉપરથી ફરીથી આપણે થોડું અડધી ચમચી જેટલું દહીં ઉમેરીશું. દહીં ઉમેરી દીધા પછી ફરીથી આપણે ઉપરથી થોડીક ઝીણી નાયલોન સેવ ઉમેરીશું. અને આ રીતે સેવ ઉમેરી દીધા પછી આપણે જે ચટપટો મસાલો બનાવીને તૈયાર કર્યો હતો તે બધી પૂરી ઉપર આ રીતે ફરીથી છાંટીશું. અને મસાલો છાંટી દીધા પછી ફરીથી આપણે લસણ અને લાલ મરચાંની ચટણી આ રીતે ઉપરથી થોડી ઉમેરીશું. તો તમને તીખાશ જે રીતની પસંદ હોય તમારે એ રીતે ચટણી ઉમેરવાની. અને હવે ઉપરથી આપણે થોડુંક લાલ મરચું પાવડર છાંટીશું એટલે દેખાવ પણ એકદમ સરસ લાગશે અને તેનો ટેસ્ટ પણ એકદમ સરસ લાગશે. તો તમારે થોડાક દાઢમના દાણા કે પછી ચણાની દાળ ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકાય. અને હવે ફાઇનલી ઉપરથી આપણે ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાની મન થઈ જાય તેવી એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ આપણી આ દહીં પૂરી બનીને તૈયાર થઈ છે. તમે આ રીતે પરફેક્ટ ચટણીઓ બનાવીને આ દહીં પૂરીની રેસીપી બનાવશો તો ઘરમાં બધા વારંવાર બનાવવાની જીદ કરશે અને ખાવામાં તો સુપર ટેસ્ટી લાગશે. બાળકોથી લઈ મોટા બધાને આ દહીં પૂરી બહુ જ પસંદ આવશે. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો. અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.